नमस्ते विद्यार्थी मित्रों, आज आप जोशु धोरण चार ने आसपास आसपास एटले के पर्यावरण। धोरण चार गया लेक्चर में आप आग जोयू पेज नंबर 20 ऊपर क्या सुधी जोयू तू तो के प्रश्न नंबर 3 सुधी जोई गया ने कि शियाळो उनाळो अने चोमासामां थता फळोना 3-3 नाम लखो। त्यां सुधी आपणे आ कम्प्लीट थई गयेलू बराबर। हवे आपणे शुं करवानुं छे, प्रश्न नंबर 4 क्यां पहोंची एले आपणे तो के प्रश्न नंबर 4 માં શું કહે છે તો કે તમે રહો છો તે શહેર કે ગામમાં ક્યાં ક્યાં શાકભાજી અને ફળો થાય છે અથવા વેચાય છે તેની યાદી બનાવો। શું આપેલું છે કે 8-8 નામ લખો જે શાકભાજી અને ફળો આપણા શહેરમાં વેચાતા હોય કે થતા હોય એના આપણે 8 નામ જવાબમાં લખવાના છે બરાબર ને। તો પહેલાં શું આપેલું છે કે શાકભાજીના નામ લખો આપણા શહેરમાં કે ગામમાં વેચાતા હોય એવા શાકભાજીના નામ આપણે 8 લખવાના છે બરાબર। તો ચાલો હું બોલું વ્યવસ્થિત સારા અક્ષરે મારી સાથે લખો। પહેલાં શું લખવાનું તો કે બટાટા, પછી રીંગણ, આપણે જોયેલા છે ને આ બધા શાકભાજી તો હા તો લખો બરાબર। શું લખશો પહેલાં? બટેટા, રીંગણ, દૂધી, કોબીજ, પછી ટમેટા, પાપડી, કારેલા, ગાજર, આદુ, ડુંગળી, તુરિયા, પાલક, મેથીની ભાજી વગેરે ઘણા બધા શાકભાજી તો હોય છે ને, આપણે આમાં 8 નામ લખવાના છે એટલે આમાં જગ્યા આપણે આપેલી છે એટલા જ નામ આપણે આમાં લખીશું બરાબર। ચાલો હજી એકવાર બોલું છું, લખવાનું બાકી હોય તે લખી લો બરાબર। ચાલો શું છે તો કે પહેલાં લખો બટાટા, પછી રીંગણ, દૂધી, કોબીજ, ટમેટા, પાપડી, કારેલા, ગાજર, આદુ, ડુંગળી, તુરિયા, પાલક અને મેથીની ભાજી અને વગેરે છે કે આ સિવાય પણ ઘણા બધા શાકભાજીઓ વેચાતા હોય છે બરાબર ને। થઈ ગયું આ શું હતું તો કે બધા શાકભાજીના નામ હતા અહીંયાથી અહીંયા સુધી આપણે લખ્યા તે શું છે તો કે શાકભાજીના નામ। હવે આપણે આગળ શું જોવાનું છે તો કે ફળોના નામ। નંબર 2 શું છે કે જે ફળો આપણે મળે છે એના નામ આપણે લખવાના છે તો એમાં શું લખશું પહેલાં તો કે સફરજન, કેળા, ચીકુ, કેરી, દ્રાક્ષ, બોર, જાંબુ, રાયણ, પપૈયા, જામફળ, દાડમ અને વગેરે વગેરે એટલે કે આ નામ આપણે લખેલા છે જે એ સિવાયના પણ શાકભાજી ફળો મળે છે આપણે આમાં આટલા જ નામ લખવાના છે બરાબર। જગ્યા જેટલી આપેલી છે એટલા આપણે નામ લખવાના એટલે તમે વ્યવસ્થિત લખી શકો બરાબર અને ખીચોખીચ લખવાનું નથી, વ્યવસ્થિત સારા અક્ષરે એક શબ્દ લખો એની વચ્ચે થોડીક જગ્યા મૂકવાની પછી બીજો શબ્દ લખવાનો બરાબર। એક શબ્દની બાજુમાં જ બીજો શબ્દ લખી નાખો એવું કરવાનું નહીં, વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે। આ શું હતું તો કે શાકભાજીના નામ અને ફળના નામ બધાને થઈ ગયા છે સરસ। ચાલો હવે આપણે જઈશું આગળ પ્રશ્ન ઉપર તો શું આવે છે આગળ કે નીચેના પ્રશ્ન નંબર 6 છે એમાં શું છે નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો। શું છે 1-2 વાક્યમાં પ્રશ્નના જવાબ આપણે લખવાના છે એમાં પહેલો પ્રશ્ન જોશું શું છે। પહેલો પ્રશ્ન કે વૈશાલીના પિતાજી પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે તે આવું કેમ કરે છે? આપણે પાઠ જોયો ને બજારથી ઘર સુધી એમાં વૈશાલીના પિતાજી છે એ શાકની લારી લઈને શાકભાજી વેચવાનો ધંધો કરે છે તો એ શું કરે છે કે એના પિતાજી છે આગલા દિવસના શાકભાજી પહેલાં વેચવાનું કેમ કરે છે શા માટે તો આપણે એનો જવાબ શું આવે એ લખવાનો બરાબર। ચાલો એનો જવાબ લખીશું આપણે પેન્સિલ
इरेजर चेक चाक नहीं करवानी, सारा अक्षर भूल थई होय तो इरेज करी नाखवानो, बराबर, खराब अक्षर थी लखवानुं नहीं के चेक चाक नहीं करवानी, खोटी रीते लखवामां भूल थई गई होय तो इरेज करी नाखवानुं, बराबर। जो प्रश्ननो जवाब अहींथी लखवानी शरूआत करो कि आगला दिवसनी शाकभाजी શું છે, કે આગલા દિવસની શાકભાજી વધુ સમય માટે પડી રહે તો તે ખરાબ થઈ જાય છે। શું થાય છે કે આગલા દિવસની શાકભાજી છે એ વધુ સમય માટે પડી રહે તો તે ખરાબ થઈ જાય છે, તેથી તે પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે। સમજાઈ ગયું કે શા માટે, તો કે આગલા દિવસની જે શાકભાજી છે એ વધારે સમય માટે પડી રહે તો તે ખરાબ થઈ જાય છે, એટલે તાજું લાવેલ શાકભાજી છે એ પહેલાં આગળના શાકભાજી પૂરા થઈ જાય વેચાય છે બધા, પછી તાજા લાવેલ શાકભાજી વેચવા માટે કાઢે છે। થઈ ગયો પ્રશ્ન, હજી એકવાર વાંચું છું, જો તમે બાકી હોય તો લખી લેજો, બરાબર। આગલા દિવસની શાકભાજી વધુ સમય માટે પડી રહે તો તે ખરાબ થઈ જાય છે, તેથી તે પહેલાં આગલા દિવસની શાકભાજી વેચે છે। થઈ ગયો પ્રશ્ન નંબર એક, સરસ। ચાલો હવે પ્રશ્ન નંબર બે। પ્રશ્ન નંબર બેમાં શું છે, તો કે તમે સુકાયેલા અથવા સડેલા શાકભાજી જોયા છે તો ક્યાં, પ્રશ્નાર્થની નિશાની મૂકેલી છે ને, એટલે પ્રશ્ન થાય છે કે તમે સુકાયેલા અથવા સડેલા શાકભાજી જોયા છે તો ક્યાં જોયા છે એ પણ આપણે લખવાનું છે, બરાબર। તો આપણે એનો જવાબ લખશું હવે કે હા, આપણે ક્યાંક માર્કેટમાં જાય તો ખરાબ શાકભાજી જોયા હોય ને તો ક્યાં જોયા છે એ પણ આપણે આમાં જવાબમાં વ્યવસ્થિત લખવાનું છે। તો જવાબ લખો એમાં કે હા, હું મારા મમ્મી સાથે બજારમાં શાકભાજી લેવા ગયો હતો। ક્યાં ગયા હતા, તો કે હું મારા મમ્મી સાથે બજારમાં શાકભાજી લેવા ગયો હતો, ત્યાં બહારની બાજુ કચરાના ઢગલામાં સુકાયેલા અને સડેલા શાકભાજી જોયા। ક્યાં જોયા, તો કે બહારની બાજુ કચરાના ઢગલામાં સુકાયેલા અને સડેલા શાકભાજી જોયા। સમજાઈ ગયું, ચલો હવે બીજી વાર હજી એકવાર પ્રશ્ન વાંચી લઉં છું, એટલે તમને બાકી હોય તો વ્યવસ્થિત મારી સાથે જ લખાય છે, એટલે આગળનું કાંઈ બાકી રહે નહીં, બરાબર। વ્યવસ્થિત લીધા બધા, રોજે રોજનું હોમવર્ક ક્લાસવર્ક જે કાંઈ છે એ કમ્પ્લીટ કરી નાખવાનું, બરાબર। જો હજી આ પ્રશ્ન બીજો છે એ હું લખાવું છું, તો કે ક્યાં જોયા હતા શાકભાજી, તો કે હા, હું મારા મમ્મી સાથે બજારમાં શાકભાજી લેવા ગયો હતો, ત્યાં બહારની બાજુ કચરાના ઢગલામાં સુકાયેલા અને સડેલા શાકભાજી જોયા હતા। થઈ ગયો પ્રશ્ન, ચાલો સરસ હવે જોશું પ્રશ્ન નંબર ત્રણ। પ્રશ્ન નંબર ત્રણ શું છે, તો કે તેઓ શાક વેચનારા, તેઓ એટલે કોણ, કે શાક વેચનારા ક્યાં શાકભાજી વેચે છે અને કેટલા વાગે કામ શરૂ કરે છે, કે શાકભાજી વેચનારા લોકો છે જે એ ક્યાં શાકભાજી વેચે છે અને તે કેટલા વાગે વેચવાનું કામ કરે છે। પ્રશ્ન સમજાઈ ગયો, જો આપણે પ્રશ્નને પહેલાં વ્યવસ્થિત સમજી લઈએ ને તો આપણે એનો જવાબ લખવામાં પણ સહેલો પડે છે। સમજાઈ ગયું, પહેલાં આપણે પ્રશ્નને સમજવાનું કે પ્રશ્ન શું કહેવા માગે છે, એટલે આપણે એનો જવાબ પણ મળી જાય, બરાબર। ચાલો એનો જવાબ લખો હવે, કે તેઓ સવારે એક મોટી શેરીના નાકે, એટલે આપણે આપણા ઘર પાસે શેરી હોય ને તેમાં કેમ શાકભાજીવાળા વેચવા આવે છે ને, એવી રીતના શાકભાજીવાળા દરેક પોતપોતાની એરિયા વાઇઝ હોય, કે આ લોકો છે અહીંયા વેચતા હોય, તેના ઘરની જે નજીક એરિયા લાગુ પડતો હોય ત્યાં એ લોકો શાક વેચવા જતા હોય, એટલે તેઓ શું કરે છે, જવાબમાં લખો કે તેઓ સવારે એક મોટી શેરીના નાકે અને બપોરે બજારમાં, સવારમાં શું કરે છે કે શેરીમાં એક લારી લઈને ચક્કર મારી આવે છે, એટલે કે જે શાકભાજી લે વેચાય એટલા એને ઓછું થઈ જાય શાકભાજી, બરાબર। તો લખો એમાં, તેઓ સવારે એક મોટી શેરીના નાકે, બપોરે બજારમાં અને સાંજના સમયે આજુબાજુની સોસાયટીમાં જઈ શાકભાજી વેચે છે।
તેઓ સવારે 8 વાગે અને તેઓ સવારે 8 વાગે તેને વેચવાનું કામ શરૂ કરે છે. શું પૂછ્યું હતું કે તે કેટલા વાગે કામ શરૂ કરે છે? તો કે તેઓ સવારે 8 વાગે તેને વેચવાનું કામ શરૂ કરે છે. થઈ ગયો પ્રશ્ન નંબર 3. બધાને વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે, બરાબર? હા, જુઓ હજી એકવાર લખાવું છું. તેઓ સવારે એક મોટી શેરીના નાકે, બપોરે બજારમાં અને સાંજના સમયે આજુબાજુની સોસાયટીમાં જઈ શાકભાજી વેચે છે. તેઓ સવારે 8 વાગે તેને વેચવાનું કામ કરે છે. સરસ, ચાલો આ પ્રશ્ન નંબર 3 કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બાજુના પેજ ઉપર પ્રશ્ન નંબર 4 શું કહે છે? છોટુના પિતાજી સવારે કેવી રીતે અને ક્યાંથી શાકભાજી લાવે છે? છોટુના પિતાજી શાકભાજી લેવા જાય છે તો સવારે કેવી રીતે અને ક્યાંથી લાવે છે? એનો જવાબમાં લખો, છોટુના પિતાજી સવારે શાકભાજી લેવા તેમના ભાઈ તથા મહોલ્લાના માણસો સાથે ટેમ્પો લઈને બજારમાં, એટલે કે મંડી જાય છે. શાકભાજીની મોટી બજાર હોય એને શું કહેવાય? તો કે મંડી. આપણા એરિયામાં નાના નાની જે માર્કેટ હોય એને બજાર આપણે માર્કેટ કહીએ ને, એવી રીતના શાકભાજીની જે મોટી માર્કેટો આવેલી હોય એને શું કહેવામાં આવે છે? મંડી પણ કહેવામાં આવે છે. સમજાઈ ગયું? ચાલો પ્રશ્ન બીજી વાર લખાવું છું, લખી લો ફરીથી. છોટુના પિતાજી સવારે શાકભાજી લેવા તેમના ભાઈ તથા મહોલ્લાના માણસો સાથે ટેમ્પો લઈને બજાર, એટલે કે મંડી જાય છે. થઈ ગયો પ્રશ્ન નંબર 4. સરસ, હવે પ્રશ્ન નંબર 5 જોઈએ. સવારે પિતાજી તાજા શાકભાજી લઈ આવે ત્યારે વૈશાલીનું ઘર કેવું લાગે છે? સવારે વૈશાલીના પિતાજી છે એ શાકભાજી લઈને આવે છે ત્યારે તેનું ઘર કેવું લાગે છે એ પૂછે છે. તો આપણે પાઠમાં જોયેલું હતું ને એનું ઘર કેવું લાગે છે, તો એ જવાબ આપણે આમાં લખવાનો છે. તો લખો એમાં, સવારે વૈશાલીના ઘરે તેના પિતાજી કોથળા ભરીને શાકભાજી લાવે છે. તે સમયે તેનું ઘર શાકભાજીની નાની મંડી જેવું લાગે છે. સમજાઈ ગયું? શું કીધું? તો કે નાની મંડી, એટલે કે નાની માર્કેટ હોય એવું એનું ઘર લાગે છે. કે શા માટે? તો કે જાજુ બધું શાકભાજીના કોથળા ભરીને લઈ આવ્યા હોય, એને બધા જ કોથળામાં, ઘરમાં એટલા બધા કોથળા ભરેલા હોય એટલે શું લાગે છે? તો કે ઘર છે તેનું એ શાકભાજીની નાની મંડી જેવું લાગે છે. જો પ્રશ્ન બીજી વાર હજી એકવાર લખાવું છું. સવારે વૈશાલીના ઘરે તેના પિતાજી કોથળા ભરીને શાકભાજી લાવે છે. તે સમયે તેનું ઘર શાકભાજીની નાની મંડી જેવું લાગે છે. થઈ ગયો પ્રશ્ન નંબર 5. સરસ, પ્રશ્ન નંબર 6. વૈશાલીના પિતાજી સવારે શાકભાજી વેચવા કેમ નીકળે છે? શું છે? વૈશાલીના પિતાજી સવારે વહેલા શાકભાજી વેચવા કેમ નીકળે છે? શા માટે વહેલા નીકળે છે? તો એમાં લખો આપણે, વૈશાલીના પિતાજી કહે છે કે, શું કહે છે કે જો તેઓ મોડા પડે તો તેમના રોજના ગ્રાહકો બીજા કોઈ પાસેથી શાકભાજી ખરીદી લે છે, તેથી તેઓ વહેલા નીકળે છે. રોજ શાકભાજી લેવા વેચવા જતા હોય અને જો તે મોડા જાય તો એમના રોજના ગ્રાહકો છે જેને શાકભાજીની જરૂર છે એ તો બીજા પાસેથી લઈ લેવાના છે, એટલા માટે વૈશાલીના પિતાજી રોજ વહેલા શાકભાજી વેચવા માટે નીકળે છે. જો બીજી વાર પ્રશ્ન લખી લો વ્યવસ્થિત. વૈશાલીના પિતાજી કહે છે કે જો તેઓ મોડા પડે તો તેમના રોજના ગ્રાહકો બીજા પાસેથી શાકભાજી ખરીદી લે છે, તેથી તેઓ વહેલા નીકળે છે. પ્રશ્ન નંબર 6 બધાને હવે મારી સાથે લખાઈ ગયો જ હશે, બરાબર?
પ્રશ્ન નંબર 7 જોઈએ. દરિયા કિનારે ક્યાં વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે? ગયા છો બધા દરિયા કિનારે ક્યારેય મમ્મી પપ્પા સાથે? ગયા છો? હા, તો ત્યાં ક્યાં વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે એ આપણે લખવાના. તમારા બધાના મનમાં આવી જ ગયું હશે કે ટીચર આ તો મને ખબર છે, જોયું છે ને. હા, તો એનો જવાબ લખો. ચાલો, દરિયા કિનારે નાળિયેરીના વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે. સમજાઈ ગયું ને બધાને? ખબર જ હોય આ તો. સરસ, જો શું લખવાનું, પણ જવાબ વ્યવસ્થિત લખવાનો છે. તમને ખબર છે કે નાળિયેરના વૃક્ષો હોય તો આપણે જવાબ વ્યવસ્થિત રીતે લખવાનો. પ્રશ્ન જે રીતના છે એ રીતના જ વ્યવસ્થિત જવાબ લખવાનો. દરિયા કિનારે નાળિયેરીના વૃક્ષો વધુ પ્રમાણમાં જોવા મળે છે. લખાઈ ગયું બધાને? સરસ. પ્રશ્ન નંબર 8. છોટુના પિતાજી સવારે લાવેલા તાજા શાકભાજી ક્યારે વેચવા કાઢે છે? શું કહે છે? છોટુના પિતાજી સવારે લાવેલા શાક, તાજા શાકભાજી છે એ વેચવા માટે ક્યારે કાઢે છે? તો લખો એનો જવાબ. છોટુના પિતાજી આગલા દિવસના શાકભાજી વેચાઈ જાય છે ત્યારે સવારે લાવેલા તાજા શાકભાજી વેચવા કાઢે છે. શું કીધું? કે આગલા દિવસના શાકભાજી પહેલાં વેચાઈ જાય છે, પછી જ તાજા લાવેલા શાકભાજી વેચવા કાઢે છે. જો લખો ફરીવાર. છોટુના પિતાજી આગલા દિવસના શાકભાજી વેચાઈ જાય છે ત્યારે સવારે લાવેલા તાજા શાકભાજી વેચવા કાઢે છે. ચાલો, પ્રશ્ન 1-8 અહીંયા પૂરા થાય છે. હવે પ્રશ્ન નંબર 7. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ચાલો એમાં આગળ જોઈએ શું પ્રશ્ન છે. તો કે તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે અને તે કેટલા વાગે ઉઠે છે? તેઓને શા માટે વહેલા ઉઠવું પડે છે? તમને ખબર જ હશે તમારા ઘરમાં કોણ વહેલું ઉઠે છે અને શા માટે એમને વહેલું ઉઠવું પડે છે. તો એનો જવાબ લખો. મારા ઘરમાં મારા મમ્મી વહેલા ઉઠે છે. કોણ ઉઠે છે? તો કે મારા ઘરમાં મારા મમ્મી વહેલા ઉઠે છે. તેઓ સવારે 5 વાગે ઉઠે છે. કેટલા વાગે ઉઠે છે પ્રશ્ન છે ને? તેઓ કેટલા વાગે ઉઠે છે? તો કેટલા વાગે? તો કે તેઓ સવારે 5 વાગે ઉઠે છે. શા માટે ઉઠે છે? તો કે પપ્પાની સવારની નોકરી હોવાથી તેમનું ટિફિન બનાવવાનું હોય છે અને મારી નાની બહેનને સવારની શાળા હોવાથી મમ્મી સવારે વહેલા ઉઠે છે. પ્રશ્ન લખાઈ ગયો. જવાબ શું છે? મારા ઘરમાં મારા મમ્મી વહેલા ઉઠે છે. તેઓ સવારે 5 વાગે ઉઠે છે. પપ્પાની સવારની નોકરી હોવાથી તેમનું ટિફિન બનાવવાનું હોય છે. મારી નાની બહેનને સવારની શાળા હોવાથી મમ્મી સવારે વહેલી ઉઠે છે. લખાઈ ગયો જવાબ. સરસ. પ્રશ્ન નંબર 2 શું છે? શાકભાજી સળી ગયા છે એ તમને કેવી રીતે ખબર પડે છે કે શાકભાજી છે એ સળી ગયેલા છે? એમાં જવાબ લખો. શાકભાજી સળી જાય છે ત્યારે તેમાંથી દુર્ગંધ આવવા લાગે છે. કોઈ પણ શાકભાજી આપણે ઘરે હોય થોડાક દિવસ પડ્યા રહે તો શું થાય? તો કે એમાંથી સળી જાય છે એટલે દુર્ગંધ આવવા લાગે છે. તો કયા શાકભાજીમાં શું થાય છે એમ સળી જાય? તો એમાં શું છે? ફુલેવર કે કોબીજ જેવી શાકભાજીમાં કીડા પડે છે. ફુલાવર અને કોબીજ જેવા શાકભાજી સળી જાય તો તેમાં કીડા પડે છે. અને અન્ય શાકભાજી સળતા તેમનો અમુક ભાગ પોચો અને કાળો પડી જાય છે. બીજા અમુક શાકભાજી છે તેનો સળી જાય એટલે તેનો અમુક ભાગ પોચો અને કાળો પડી જાય છે. આ બાબતોથી આપણને ખબર પડે છે કે શાકભાજી સળી ગયા છે. લખાઈ ગયો? સરસ. વ્યવસ્થિત લખજો બધા મારી સાથે વ્યવસ્થિત. અને એક પણ પ્રશ્ન બાકી રહેવો જોઈએ નહીં. કમ્પ્લીટ લીથા બધા જ પૂરા કરવાના છે. પ્રશ્ન નંબર 3
તમે તમારા ઘરે માતા પિતાને ક્યાં ક્યાં કામમાં મદદ કરો છો? તો તેમાં લખો, હું મારા ઘરે મારા માતા પિતાને નીચે મુજબના કામમાં મદદ કરું છું. ક્યાં ક્યાં કામમાં મદદ કરીએ છીએ એ લખવાનું છે. જેવા કે એમાં નંબર એક કરીને લખો, પેલું શું કરીએ છીએ? તો કે મમ્મીને ઘરની સફાઈ કરવામાં અને ઘરની રોજિંદી વસ્તુઓ દુકાનેથી લાવવામાં. મમ્મીને શું કામમાં મદદ કરીએ છીએ? તો કે ઘરની સફાઈ કરવામાં અને ઘરની કોઈ વસ્તુ છે દુકાનેથી લેવા જાવી હોય તો એ કામમાં મમ્મીને મદદ કરીએ છીએ. તથા નંબર બેમાં શું લખવાનું છે? તો કે પપ્પાને તેમની વસ્તુઓ સરખી કરવામાં, ખોવાયેલી વસ્તુ શોધી કાઢવામાં વગેરે કામોમાં મદદ કરું છું. મમ્મીને અને પપ્પાને બંનેને આપણે મદદ કરતા હોય ને ઘરે. હં, તો ચાલો વ્યવસ્થિત જવાબ લખો. હું મારા ઘરે મારા માતા પિતાને નીચે મુજબના કામમાં મદદ કરું છું. જેવા કે નંબર એકમાં લખવાનું, મમ્મીને ઘરની સફાઈ કરવામાં અને ઘરની રોજિંદી વસ્તુઓ દુકાનેથી લાવવામાં. તથા નંબર બે કરીને લખવાનું, પપ્પાને તેમની વસ્તુઓ સરખી કરવામાં, ખોવાયેલી વસ્તુ શોધી કાઢવામાં વગેરે કામોમાં મદદ કરું છું. પેજ નંબર લખાઈ ગયું બધાને પ્રશ્ન? વ્યવસ્થિત જવાબ લખવાના છે બધાએ પૂરા. ચાલો હવે આજે આપણે આજનું હોમવર્ક જોઈ લઈએ. હોમવર્કમાં તમારે શું કરવાનું છે? પ્રશ્ન નંબર ચાર છે એ શાકભાજીના નામ, ફળોના નામ અને પ્રશ્ન નંબર એક, બે અને ત્રણ શું કરવાનું છે? તો કે શાકભાજીના નામ, ફળોના નામ, પ્રશ્ન નંબર એક, બે અને ત્રણ. પેજ નંબર જે 20 ઉપર મેં આજે કરાવેલ છે, આ 20 પેજ નંબર છે, એમાં આજે કરાવેલું છે શાકભાજીના નામ, ફળના નામ અને પ્રશ્ન નંબર એક, બે અને ત્રણ. બરાબર, આજનું આટલું તમારું હોમવર્ક છે એ રફ નોટમાં વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે. સરસ, ચલો થેન્ક યુ.